मम्मी जल्दी लेरी करो पहला देखाणो બકુભાઈ તમે ઉપર એ પકડાઈ ગયો જો પકડાઈ ગયો જો એ પડ્યો ઓલો બિચારો જો વ્હાઈટ સ્કિન દેખાય જો હા લઈ ગયા અંદર આહા પકડાઈ ગયો ઘણો મોટો છે હું અનિલભાઈ ઘરે આ મકર પકડના તારી ગેરજ નું કોનો છે તારે કઈ નું બોલ્યો હવે આને કઈ લાય ભાઈ 20 રૂપિયા તો આગળ દેખાડી છે મેનુ રેલાયો તો મને ખબર છે પરત વગર કોઈ હોય જ નહીં બાજુ ગાડી માં શું કમાવે એ બહુ દૂર ગાડી આલાવ મોટો છે આ તો નાનો છે આનાથી મોટા હા એનાથી મોટા કેતન આપો છે પોતરો ચાલો સામે બસ ચાલો મોડું ટેપ માર દો હવે ટેપ કાઢો ટેપ ના માર્યું ને એમ જ નાખી છે